વાયુ વાવાઝોડાને પગલે ગુજરાતભરના તમામ જિલ્લાઓને કોઈપણ પરિસ્થિતિ પહોંચી વળવા સતર્ક રહેવા આદેશ આપવામાં આવ્યો છે અને બે દિવસ શાળા કોલેજનું શિક્ષણ બંધ કરવાની રજા રાખવામાં આવી છે. ત્યારે જામનગરની આઈટીઆઈ ચાલુ હોવાથી શહેરના યુવા કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા ત્વરિત બંધ કરવામાં આવેલ છે. જામનગરમાં વાયુ વાવાઝોડાની અસર થતા પીજીવીસીએલ દ્વારા શહેરના અનેક વિસ્તારોમાં લાઇટ બંધ કરી દેવામાં આવી. જામનગરના પંચેશ્વર ટાવર વિસ્તારમાં રહેતા લોકો મોટી સંખ્યામાં પીજીવીસીએલ કચેરી ખાતે ઉમટ્યા અને લાઇટ આપવાની માંગ કરી રહ્યા હતા. જો કે અધિકારીઓ કોઈ જવાબ ન આપતા આખરે 300 જેટલા લોકોએ રસ્તામાં બેસી અને રસ્તા રોકીને ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું. મહત્વનું છે કે જામનગરના અનેક વિસ્તારોમાં વહેલી સવારે 4 વાગે વીજળી ગુલ થઈ ગઈ હતી. ઉનાળો હોવાથી શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા છે અને તાત્કાલિક વીજળી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો કે વાયુ વાવાઝોડાના પગલે પીજીવીસીએલ દ્વારા વીજળીનો પુરવઠો બંધ કરવામાં આવ્યો છે તેવું જાણવા મળ્યું હતું. હર્ષલ કંદેડિયા, ZS TV, જામનગર. કિરણભાઈ, આજે 4 વાગે વરસાદના છાંટા આવતા અમારો વિસ્તાર એટલે પંચરણ ટાવર, ગોવળપાની મસ્જિદ, વંડાફળી, મલેકનો ખાંચો, ભાટની આંબલી, આ વિસ્તારની અંદરથી લાઇટ 4 વાગ્યાની ગયેલી હતી. આશરે 4 થી 5 વખત હું પોતે રૂબરૂ જીબી ઓફિસે એના અધિકારીઓ પાસે રજૂઆત કરવા આવેલો. અડધો કલાક અમને કીધેલું કે અડધો કલાકમાં ચાલુ થશે. અત્યારે અમારા બધા વિસ્તારની પબ્લિક એટલે બહેનો અને ભાઈઓ, બાળકો સહિત અત્યારે અમે લોકો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ. એવોનું કહેવું છે કે કેબલની અંદર ફોલ્ટ લીધો છે, જે ફોલ્ટની રિપેરની કામગીરી ચાલુ છે અને તાત્કાલિક અમે ચાલુ કરશું એવી એ લોકો તરફથી અમને ધારણા દેવામાં આવે છે. એટલે લોકો જે આવેલા છે એ લોકો અત્યારે પબ્લિક છે એ રસ્તા રોકી રહી છે અને જીબીના અધિકારીઓનું ધ્યાન દોરવા માટે તેઓ કોશિશ કરી રહ્યા છે.